અમે લગ્ન કરીને આવતા વેત ઘરના કામ માથા બોડ કામ બસ એક જ શીખવાડવામાં આવ્યું હા રે કામ જ કરવાનું સમજ્યા આપણે કે પિયર મેં કામ કર્યું તો હા રે કરવું પડે વાંધો નહીં હા મેં તો બોલાય જ નહીં બોર્ડ આલું જીકવા વાળી થાય બે એક બે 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 એટલે આપણે બોલતું બને કઈ વાંધો નહીં હળવી લીધું હવે મારી બહુ આવી હવે હું કે ખબર છે ને વહુને કઈ નહીં કહેવાનું એ નાની બાળ છે તો અમે શું ઢાંઢા હતા અમે નાના બાળ જ હતા અમને ઢેબીને નાખ્યા કામ કરે કરે તોડે નાખ્યા અમારી દયા નો આવી તમને નહીં એ વહુ વહુ હતી અમે શું ખૂટ્યા હતા મારી દયા ખાવા બદલે મારા દીકરાની વહુ દયા ખાય છે કેટલા નડ્યા પાસે મને કે પૈસા કરતા વ્યાજ વધારે વાળું હોય પણ પૈસા હતા તો વ્યાજ આવ્યું ને